गृहमंत्री अमित शाह सरदार पटेल ने श्रद्धांजलि पाठवी। शाहे रन फॉर यूनिटी प्रस्थान करावियो। नागरिकों ने एकता शपथ लेवड़ाव्या। राज्यना 8 महानगरों में रन फॉर यूनिटी आयोजन। अमदावाद रिवरफ्रंट पर रन फॉर यूनिटी आयोजन। सीएम भूपेन्द्रभाई पटेल, भाजप प्रदेश सीआर पाटिल हाजर। सरदार पटेल 148वीं जन्मजयंती पर पीएम मोदी ट्वीट करी। सरदार पटेल ने श्रद्धांजलि पाठवी। पीएमए लख्यू, सरदार पटेल असाधारण समर्पण ने याद करिए छे। आज सरदार पटेल की जन्मजयंती निमित्ते वडाप्रधान मोदी की हाजरी में केवड़िया में एकता दिवस की उजवणी करवामां आवशे। नागरिकों ने लेवड़ावशे एकता शपथ। एकता परेड आयोजन। वडाप्रधान मोदी आज अमदावाद की केवड़िया की हेरिटेज स्टीम स्पेशल ट्रेन की शुरुआत करावशे। अमदावाद की दर रविवार सवेरे 6:10 उपड़े ट्रेन। पीएम मोदी ने सोमनाथ ट्रस्ट अध्यक्ष तरीके वरणी। आगामी 5 वर्ष माटे ट्रस्ट अध्यक्ष रहेशे। गांधीनगर में राजभवन में मिली थी। दिल्ली ना सीएम अरविंद केजरीवाल ने ईडी समन्स। 20 नवम्बरे दिल्ली लीकर कौभांड में पूछपरछ माटे ईडीए बोलाव्या। राज्य में धीमी गति शियाळा की शुरुआत। 14 शहरों में लघुत्तम तापमान 21 डिग्री थी नीचू। वलसाड और गांधीनगर में रात्रि तापमान 18 डिग्री नोंधायो। वडोदरा में एमएस यूनिवर्सिटी विद्यार्थी मौत। विद्यार्थी करजण डेम नजीक डूबी जता 20 वर्षीय जय गांगड़िया मौत। प्रोफेसर और विद्यार्थी नर्मदा प्रवासे गया था। गरीबों माटे सळगता प्रश्ननी के आखरे खाऊं तो खाऊं शू, कारण के गरीबोनी कस्तूरी अचानक एवा भाव सळगी रह्या छे के वात ना पूछो। 100 रुपया सुधी भाव पहुंची गया छे। थोड़ा दिवस पहला जे 20 रुपये किलो मळती हती ए हवे डुंगळी अमदावाद में 100 रुपये किलो पहुंची गई छे। अने 20 रुपयानो वधारो फरी एकवार झीकाता 100 रुपये पहुंची छे। आवक में घटाड़ो थयो छे अने भाव में वधारो थयो छे। सप्लाय अने डिमांडनी चेन खोरवाई रही छे अने एना कारणे आ भाव वध्यो होवानुं कहेवाई रह्युं छे। दिवाली सुधी कदाच भाव घटे एवी शक्यता जोवाई रही छे। सामान्य दिवसों में 15-20 रुपया तो वधुमां वधु 20 रुपया डुंगळीना होय छे। 100 रुपया पहोंची गया छे ने अत्यारे गरीब थी लईने मध्यम वर्ग एक ज वस्तु विचारी रह्यो छे, खावू तो खावू शू। अत्यारे डुंगळीनो भाव बहु वधी गयेलो छे, एटले आपणे अत्यारे लेवू होय तो मोंघू बहु पड़ी जाय छे। શાક લેવા જઈએ તો પહેલાં 100 રૂપિયામાં 5-4 શાક આવી જતા હતા, અત્યારે એક જ શાક આવે, ધારો કે ડુંગળી, તો હવે ડુંગળી ખાવી હોય તો માણસ કરે શું? બટાકા હોય, ડુંગળી હોય, બધું 100 રૂપિયે વેચાતું હોય, 80 રૂપિયે 100 રૂપિયે તો માણસને ઘરમાં તકલીફ તો પડે ને। 100 રૂપિયે કિલો હજી કે ભાવ વધવાનો છે ડુંગળીનો, પણ અમારે ખાવી શું પછી ડુંગળી? કેમ કે અત્યારે અમે 2-3 કિલો ઘરમાં રાખતા હતા, એ બદલે અત્યારે 20 રૂપિયાની 30 રૂપિયાની લાઈન રાખે, એક જ દિવસ એક ટાઈમ ખાલી ચાલે ડુંગળી, એ પ્રમાણે અમે એવા હેડીએ છીએ અત્યારે, કે પૈસા હોય એ પ્રમાણે હેડવું પડે ને અત્યારે। ગરીબ માણસ તો ખાવું મોંઘું જ પડે ને। શાકભાજી પહેલાં સસ્તું હતું અને અત્યારે શાકભાજી મોંઘું, તે ડુંગળી એ મોંઘી થઈ ગઈ, તે અમારે ખાવું કઈ રીતે? અને ગરીબ માણસ હતા ત્યાં ડુંગળી બટાકા નું શાક બનાવવાનું હોય ને, મહેમાન આવ્યો તો ડુંગળી બટાકા, અને કઈ પ્રસંગ હોય તો ડુંગળી જોઈએ જ, કઈ બી કરવું હોય તો। અત્યારે કેટલા રૂપિયા મળી રહી? 100 રૂપિયે કિલો થઈ ગયા, 80-100 તો થઈ ગયા છે। ઘણી તકલીફ પડે, શું કરીએ? ડુંગળી વગર તો ચાલતું જ નથી, હજુ કે વધશે એવું કે છે? એ તો કે હજુ વધશે, ડુંગળી નો ભાવ હજુ વધશે। હા, આપણે કે બહુ મોંઘી છે, એટલે અમે 80 રૂપિયે લઈએ। કોઈ સારી ડુંગળી હતો 90 રૂપિયે તો અમે 110 રૂપિયે 120 રૂપિયે વેચી છે, એટલે વેપારી એવો ભાવ લેવો, વેપાર માણે અમારે લેવો પડે ને, બરાબર? પછી અત્યારે શાકભાજીના ભાવ મોંઘા છે, અમારી દલાલી થાય, અમારા વેપારી ખેડૂતો માગે એટલા આપવા પડે પૈસા, એવી રીતે કરે, પછી અમારે 20-250 વેચવું પડે। રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અમદાવાદની બહાર અત્યારે લાંબી લાંબી લાઈનો છેલ્લા ઘણા દિવસથી જોવા મળી રહી છે, અને એનું કારણ છે 2000ની નોટો બદલાવવા માટેની। પણ અહીંયા નવાઈની વાત એ છે કે જે પણ નોટ બદલાવવા માટે જાય છે એની પાસે મોટા ભાગના લોકો એમાંથી એવા છે કે જેમની પાસે 2000ની 10-10 નોટો જ હોય છે। હવે આ નોટો ક્યાંથી આવી રહી છે, કેમ આવી રહી છે? આમ તો જે નોટ બદલવાની તારીખ હતી, જે ચલણમાં નોટ રહેવાની, એ 7 તારીખ હતી, એ પૂરી થઈ ગઈ છે, પણ હવે આ બધા લોકો ક્યાંથી આવે છે, કોણ છે, અને મોટા ભાગના લોકો પાસે 10-10 નોટો જ કેમ હોય છે? અને જ્યારે સવાલ પૂછીએ કે આ તમારી પાસે આ નોટ આવી ક્યાંથી, કોણે આપી, તો એનો જવાબ પણ નથી હોતો, તો આખરે ચાલી શું રહ્યું છે? શું ક્યાંક કાળાના ધોળાનો તો ધંધો નથી ચાલી રહ્યો? એ આશંકા ઉઠી છે। સંદેશ ન્યૂઝે જાણવાનો પ્રયત્ન કર્યો, શું જાણવા મળ્યું એ જુઓ।
દેશમાં 2000 ની નોટનું ચલણ બંધ કરવામાં આવ્યું છે, જે માટે નોટો બદલવા માટેનો સમય પણ સરકાર દ્વારા આપવામાં આવ્યો હતો. જો કે મોડે મોડે હવે લોકો જાગી રહ્યા છે અને નોટો બદલાવવા માટે રિઝર્વ બેંકની બહાર લોકોની કતારો લાગી છે. લોકોના મનમાં એક પ્રકારનો ભ્રમ હતો કે તેઓ અહીંયા જે આજનો દિવસ છેલ્લો છે નોટો બદલાવવા માટે, તેને લઈને અમદાવાદ રિઝર્વ બેંકની બહાર લોકોની લાંબી કતારો લાગેલી જોવા મળી રહી છે અને લોકો ગઈકાલ રાતથી જ અહીંયા બેંકની બહાર આવીને ઉભેલા જોવા મળી રહ્યા છે. 2-2 કિલોમીટર લાંબી લાઈનો છે. 97% જે પબ્લિક છે, કમિશનવાળી અહીંયા ઊભી છે અને એના હિસાબે બીજી સારા એવા માણસોને નોટ માટે તકલીફ થઈ રહી છે, કારણ કે 97% અહીંયા જેટલા બી છે એ કમિશનિયા છે. શું કહેવું છે આપનું અહીંયા જે રીતે લોકોનો જમાવડો છે? કોઈ બી વ્યક્તિએ રિટર્ન ભર્યા વગરના વ્યક્તિ ઊભા છે અને રિટર્ન ભરેલા વ્યક્તિ અહીંયા બાર સાઈડમાં ઊભા છે. 20,000 બધા પાસે 20,000 જ છે. ભગવાન જાણે 10,000 ક્યાંથી નીકળે છે તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. જે લોકો જેન્યુઅનલી નોટો બદલાવા આવે છે તે લોકો પણ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. બીજી તરફ કમિશન લઈને લોકોની લાંબી કતારો અહીંયા બેંકની બહાર જોવા મળી રહી છે. કેમેરા પર્સન પુખરા શર્મા સાથે આયુષી યાજ્ઞિક, સંદેશ ન્યૂઝ, અમદાવાદ. અત્યાર સુધી આપણે એકથી એક નકલી અધિકારીઓનો તરખાટ જોયો, કિરણ પટેલથી લઈ અને એના અનેક વારસદારો જોવા મળ્યા. પણ સંદીપ રાજપૂત અને અબુ બકર બે એવા વ્યક્તિઓ કે જેમણે આખી નકલી સરકારી ઓફિસ છોટાઉદેપુરની અંદર ઊભી કરી દીધી અને એટલું જ નહીં 2.5 વર્ષ સુધી આ નકલી ઓફિસ ધમધમતી રહી, 4.25 કરોડ રૂપિયાનો સરકારને ચૂનો લગાવ્યો, લોકોને છેતર્યા અને પછી ખબર પડી કે આ તો આખી નકલી ઓફિસ ચાલી રહી હતી. મોટો પર્દાફાશ થયો, SIT ની રચના પણ કરવામાં આવી અને હવે બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવી રહ્યા છે. રૂપિયા ક્યાંથી આવ્યા, કેવી રીતે આખી કચેરી કેવી રીતે ઊભી કરવામાં આવી, સરકારની આંખમાં કેવી રીતે ધૂળ નાખવામાં આવી, એ બધું જ અત્યારે તપાસ ચાલી રહી છે. CPU હોય, લેપટોપ, પેન ડ્રાઈવ, દસ્તાવેજો બધું જ કબજે કરવામાં આવ્યું છે અને જેમ જેમ તપાસ હવે આગળ વધશે એમ એમ ચોંકાવનારા ખુલાસા સામે આવતા જવાના છે. તે જગ્યા ઉપર કોઈ પણ કચેરી હતી જ નહીં, જગ્યા ઉપર ખાલી એક બિલ્ડિંગ હતું, બિલ્ડિંગ બતાવતું હતું. એટલે અમને ખાતરી થઈ ગઈ કે આ ખોટી કચેરીના નામે આ આખું કાંડ ચલાવવામાં આવી રહ્યું છે, આ આખું કાંડ ચલાવવામાં આવી રહ્યું છે. જેથી અમે પ્રાયોજના વહીવટદાર કચેરી તરફથી આવેલી ફરિયાદ તાત્કાલિક રજીસ્ટર કરી, રજીસ્ટર થયેલી ફરિયાદના આધારે સંદીપ રાજપૂતની ધરપકડ કરવામાં આવી. સંદીપ રાજપૂતની સાથે અબુ બકર સૈયદ ડ્રાઈવર બનીને આવ્યા હતા. સંદીપ રાજપૂતની પૂછપરછમાં ખ્યાલ આવ્યું કે સંદીપ રાજપૂતને અબુ બકર સૈયદે વોટ્સઅપ મારફતે એના કરેલા કામ બાબતની તમામ માહિતી મોકલી હતી, જેના આધારે સંદીપ રાજપૂતનું નિવેદન અને એ બંનેની વોટ્સઅપ ચેટના આધારે અબુ બકર સૈયદની પણ ધરપકડ કરવામાં આવી. કુલ 4.14 કરોડ રૂપિયાના વિકાસના 93 કામો પ્રાયોજના વહીવટદારની અધિકારી કચેરીમાં આ લોકોએ કરાવી લીધા હતા અને જેમાં એ લોકોના ખાતામાં, એ બંને ઈસમોના ખાતામાં એના રૂપિયા પણ જમા થયા હતા. હા, એ લોકોના 14 દિવસના રિમાન્ડ અમારા તરફથી નામદાર કોર્ટ તરફથી પાસે માંગવામાં આવ્યા હતા. નામદાર કોર્ટે 12 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. અને આગળ વાત કરવી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 2 દિવસના ગુજરાત પ્રવાસની. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવ્યા અને અંબાજીમાં મા અંબાના દર્શનની સાથે આજે ગુજરાતની પોતાની આ યાત્રાની, પોતાના આ દિવસની તેમણે શરૂઆત કરી હતી. અંબાજીની અંદર વડાપ્રધાને રોડ શો પણ યોજ્યો હતો અને ત્યાં ઉપસ્થિત લોકોનું અભિવાદન પણ ઝીલ્યું હતું. મોટી સંખ્યામાં લોકો વડાપ્રધાનને આવકારવા માટે પહોંચ્યા હતા, મા અંબાના દર્શન કરવા માટે તેઓ પહોંચ્યા હતા. ગર્ભગૃહમાં પૂજા અર્ચના કરી મા અંબાની આરતી પણ ઉતારી અને મા અંબાને ચુંદડી ઓઢાડી હતી.